વરસાદમાં ગરમાગરમ ચા સાથે ખાવાની મોજ પડે તેવો આનાથી ક્રિસ્પી અને સ્વાદિષ્ટ નાસ્તો તમે પહેલાં ક્યારેય નહીં ખાધો હોય. આ નાસ્તો બનાવવા માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરશું. 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને થોડા મીઠા લીમડાના પાનને પણ ઝીણા સમારીને ઉમેરી દેશું. બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી 1 કપ ભરી અને પાણી ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. 1 નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરશું. ચમચાથી હલાવી અને પાણીમાં ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે એ જ કપના માપથી 1 કપ ભરી અને સૂજી ઉમેરશું. ચમચાથી હલાવી અને તેને પણ મિક્સ કરી દેશું. સૂજીનું બધું પાણી બળી જાય અને સૂજી એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો ધીમા તાપ ઉપર ફક્ત 2 મિનિટનો સમય લાગશે. 2 મિનિટ જેવો સમય થશે એટલે આ રીતે સૂજી શીરાની જેમ ભેગી થવા લાગશે અને સરસ ડ્રાય થઈ જશે. આ રીતે સૂજી ડ્રાય થઈ જાય એટલે તેને એક થાળીમાં કાઢી અને પંખા નીચે 2 મિનિટ માટે ઠંડી કરી લેવાની. ત્યાર પછી 2 મોટી સાઈઝના બટેકાને મેં બાફી અને છૂંદો કરીને ઉમેરેલા છે. થોડા લીલા ધાણા ઉમેરશું અને હાથેથી બધી વસ્તુને મિક્સ કરી દેશું. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાંથી નાસ્તો બનાવી તૈયાર કરી લેશું. નાસ્તો બનાવવા માટે આ રીતે તૈયાર કરેલું મિશ્રણ હાથમાં થોડું લેવાનું અને ત્યાર પછી આપણે તેને રોલનો શેપ આપી દેશું. તમે ઈચ્છો તો એક એક કરીને પણ રોલ તૈયાર કરી શકો અથવા આ રીતે થોડું વધારે મિશ્રણ લઈ અને એકમાંથી 2 ભાગ તૈયાર કરી લેવાના અને ત્યાર પછી હાથની મદદથી રોલનો શેપ આપવાનો છે. તો આ જ રીતે બધા રોલને તૈયાર કરી લીધા છે. કઢાઈમાં તેલ ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તૈયાર કરેલા રોલને આપણે તળી લેશું. જેટલા પણ છૂટા છૂટા સમાય એટલા જ રોલ ઉમેરવાના જેથી સામસામે ચોટે નહીં. રોલ ઉમેર્યા પછી તરત જ તેને નથી અડવાના. થોડી સેકન્ડ માટે તેને થવા દેશું એટલે રોલ તેની મેળાએ તેનો શેપ લઈ લેશે. હવે બંને બાજુ ફેરવતા જઈ અને 5 મિનિટ સુધી ધીમા તાપ ઉપર થવા દેવાનું જેથી રોલનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જશે. રોલ સરસ ક્રિસ્પી તળાઈ જાય એટલે આપણે તેને ગરમાગરમ સર્વ કરશું. સવારની ભાગદોડમાં ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.